अंबाजी थी उमरगाम सुधी निकलेली यूथ कांग्रेस की परिवर्तन यात्रा वापी खाते आवी पहुंचता कांग्रेस कार्यकर्ताओं द्वारा तेनु भव्य स्वागत करवामां आव्युं हतुं। गत 22 सप्टेम्बर थी अंबाजी थी कांग्रेस नेता राहुल गांधी युवा परिवर्तन यात्रा प्रस्थान करावी हतुं। आ यात्रा उमरगाम हाईवे रोड पर आवी पहुंचता स्थानिक कार्यकर्ताओं द्वारा तेनु स्वागत करायुं हतुं। चारे यात्रा में गुजरात युवा कांग्रेस प्रमुख हरपाल सिंह चुडासमा और गुजरात प्रदेश कांग्रेस कार्यकारी अध्यक्ष इंद्र विजय सिंह गोहिले जाहिर सभा ने संबोधी भाजप पर आकरा प्रहारों कर्या हता। આપણે બીજો નિર્ણય હશે થતી હોય તો આપણને રૂપિયા 4 લાખ રૂપિયા આપવાનું કામ કોંગ્રેસ પાર્ટી સરકાર પહેલી કેબિનેટ ની અંદર ગુજરાતના ખેડૂતો ને દેવું મત અને કોંગ્રેસ સાહેબ એ ગુજરાત ની અંદર આજે ડ્રગ્સ નો વેપાર ડ્રગ્સ નો વેપલો એક જ પદ ઉપરથી માત્ર 2 લાખ 2 લાખ 1000 22 તારીખે માં અંબાજી ધામથી યાત્રાની શરૂઆત કરી અને આજે ઉમરગામની અંદર યાત્રાની પૂર્ણાહુતિ છે। આપણો પ્રથમ ફેઝ છે, આના પછીનો ફેઝ જે રહ્યો એ આપણે સોમનાથથી સુઈગામનો છે। 5મી તારીખે રાહુલ ગાંધીજીએ જે અમદાવાદમાં આપણે આવી અને ગુજરાતની જે વેદના હતી કે છેલ્લા 27 વર્ષની અંદર જો કોઈની ઉપર સૌથી મોટો વિશ્વાસઘાત થયો ગુજરાતની અંદર તો ગુજરાતના યુવાનો ઉપર થયો છે। આવતા દિવસોની અંદર 2022માં કોંગ્રેસ પાર્ટી સરકાર બનવાની છે એ બહુ પાકી વાત છે અને જ્યારે સરકાર અમારી આપણે પહેલી કેબિનેટની અંદર પહેલો નિર્ણય લેવાનો છે કે ગુજરાતના જેટલા પણ બેરોજગાર યુવાનો જે રહ્યા એને માસિક 3000 રૂપિયાનું ભથ્થું આપવાનું કામ આવતા દિવસોની અંદર કોંગ્રેસ પાર્ટીની સરકાર કરશે। બીજો નિર્ણય કે 10 લાખ સરકારી નોકરી પહેલી જ કેબિનેટની અંદર ઘોષણા કરવામાં આવશે। ત્રીજો કેબિનેટની અંદર નિર્ણય લેવા છે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ નાબૂદ અને છેલ્લા 1 વર્ષની અંદર માત્ર એક જ પોર્ટ ઉપરથી 2 લાખ 1000 કરોડ રૂપિયાનું ડ્રગ્સ એક પોર્ટ ઉપરથી પકડાણું અને છતાં પણ એ પોર્ટના માલિકોના ઘરે ઈડી સીડી કે કોઈ પોલીસવાળા ન ગયા અને આપણે ઉડતા ગુજરાત આપણે ઉડતા પંજાબનો શબ્દ આપણે સાંભળ્યો હતો આ તો 2 હપ્તા ગુજરાત કરવા માગે છે। એટલે 27 વર્ષની અંદર જે ગુજરાતની જે હાલત કરી છે આ લોકોએ એક ડ્રગ્સના નશામાં આપણે ક્યાંક ઘસેડવાનો પ્રયત્ન આ ગુજરાતના યુવાનોને જે થઈ રહ્યો છે એની સામે 2022માં ચોક્કસ પરિવર્તન આવશે અને કોંગ્રેસ પાર્ટીની સરકાર બનતા પહેલાં જે અમારા 8 વચન જે રહ્યા એનો પહેલી જ કેબિનેટની અંદર જે નિર્ણય લેવાના છે એ વાત લઈ સમગ્ર ગુજરાતની અંદર આજે યુથ કોંગ્રેસ આપણે આખા ગુજરાતની અંદર યુવા પરિવર્તન યાત્રાના માધ્યમથી સમગ્ર જગ્યાએ ઠેર ઠેર તમે અમારો તમે ફેસબુકનું આપણે પેજ જુઓ સમગ્ર જગ્યાએ યુવાનોનો એક આપણે ઘોડાપુર નીકળ્યું હોય સ્વાગત કરવા માટે ખરેખર સ્વાગત કરતા પણ આક્રોશ છે આ સરકારની સામે આ વાત લઈને અમે આપણે નીકળ્યા છીએ। મુખ્ય મુદ્દો કયો છે? મુખ્ય મુદ્દો યુવાનો માટે આવતા દિવસોની અંદર કોંગ્રેસ પાર્ટીની સરકાર 3000 રૂપિયાનું ભથ્થું આપશે, કોન્ટ્રાક્ટ પદ્ધતિ નાબૂદ કરશે અને સરકારી નોકરી પહેલી જ કેબિનેટની અંદર 10 લાખ આપણે આપવામાં આવશે। આ મુખ્ય મુદ્દા છે અમારા। અમે રાજસ્થાન કે નેતાઓ કો જિમ્મેદારી દી ગઈ હતી, રાજસ્થાનમાં જો ચલ રહા રાજનીતિક ઘટનાક્રમ ઉસકા અસર યહાં પે તૈયારી પે આપકો કિતના લગતા હો? રાજનીતિક ઘટનાક્રમ જો ભી ચલ રહા રાજસ્થાન કે અંદર એ સબ ચાલ હૈ એક ભાજપા કી, ભાજપા સે એ સબ જો મીડિયા મેનેજમેન્ટ જો હૈ ઉનકા તો એ સબ દિખાવા હૈ। कांग्रेस पार्टी के अंदर संपूर्ण लोकशाही है, सबको अपने नेता या फिर कार्यकर्ता को अपनी बात रखने का पूरा मौका दिया जाए। जो चल रहा है वो भाजपा की चाल है, आप बता। देखो मेरी बात समझो, मोदी और अमित शाह का भी नहीं जम रहा है।